તમારો દેજો ને આબો હાથનો હોય પાછા નોકરીમાં હાજર થઈ ગયા કા કયો તો કે જ્યારે દેશમાં આવીને એટલે મારા સાહેબને રાખડી બાંધવી મેં કીધું WhatsApp પર મોકલી દેજો જો કોકાઈ જે નિસર ધુવાડો થયો તો કા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. તો આજ તો મારે ધારાની હારે ચા પાણી નાસ્તો થઈ ગયો, કેમ કે આજ દીવાબત્તી કરવાના નહોતા. અમારા કુટુંબમાં એક મરણ થઈ ગયું છે, એટલે અહીંયા નહીં, કેનેડામાં. એટલે કાલ ફોન આવ્યો હતો, એટલે હવે 8-10 દી દીવાબત્તી ન થાય. ભાઈએ ના પાડી, કેમ કે ઉતક લાગે ને, કેમ કે કયો કોઈ પણ કુટુંબમાં આપણે મરણ થઈ જાય. લગભગ અમારે બીજી પેઢીમાં જ છે, અમે તો ઓળખતા નથી, બાઈએ નથી જોયા, તો અમે તો ક્યાંથી જોયા હોય. એટલે મરણ થઈ ગયું છે. કાલે જ ફોન આવ્યો હતો ત્યાંથી. એટલે દીવાબત્તી હમણાં 8-10 દી નહીં થાય, તો મેં કીધું હાલો પહેલાં હવે ચા પાણી નાસ્તો જ કરી લઈએ અને પછી ઘરના બાકીના કામ કરું. તો પોતા કરવાના છે, ગોરા વિસરીને ભર્યા, અને આજે તો આ તાંબાના બેડા ઉટકવાના છે. કેમ કે ટાઈમ તો નથી, પણ ટાઈમ કાઢીને જ ઉટકવા જ પડશે. જાવું હે માંગરોળે જવાનું છે. 8 દી થઈ ગયા, 2 વારા વયા ગયા, નથી ઉઠવું બેડું. તો આજ તો આગળ ઘસી ઘસી મસ્ત ચમકાવીને ઉજરું કરી દઈએ. તો હાલો, હું વાતો કરવામાં રહે ને તો મારે મોડું થાય, કામ ઘણાય છે, ટાઈમ ઓછો છે. કેમ કે આજે પાછી રસોઈ કરવાની છે, અને આજ બાપ ફરાળ નહીં કરે, આજે ટાણું જ કરશે. તો બપોરની રસોઈ કરીને જાય, કદાચ આજ તો વધારે મોડું થઈ જાય આવવામાં. કેમ કે લેબ વાળા સાહેબ આવવાના છે, ડોક્ટર આવવાના, પછી જેને દાંત બનાવ્યા ઈ આવવાના છે. 3-4 જણા ભેગા થાય ને જોવે કે આમાં વાંધો શું છે, કે 1 મહિનો દિવસ થયો તો તકલીફ કેમ થઈ, ઈ ફોલ્ટ ગોતવાનો છે. સારું, હાલો, તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. કેમ કે પિતળના બેડા મારા રૂપાની ડોળી રે. જાઓ, મારા ત્રાંબાના બેડા કેવા ચમકી ગયા, મસ્ત ઉજરા થઈ ગયા. તો પિત્તળનું બેડું રહી ગયું. આજ મારા પાસે ટાઈમ નહોતો ને, એટલે જવું સાહેબ આમાં તમારું મોઢું દેખાય એવું જગજગાટ. 100% કમેન્ટમાં કહેજો, મારી ઘરવાળી જેવા કોઈ તાંબા પિત્તળના બેડા ઉટકી શકે. ઉટકવા હોય તો તારે મારી પાસે ઠામ ઉટકાવા નહીં. તમે દર વખતે એમ કહો કે હું ઠામ મૂકું, પણ હું રાહ જોઈને બેઠી છે કેદી એવો મોકો આવે ને તમારી પાસે ઠામ ઉટકાવું, પણ એ મોકો નથી આવતો. એક દી તો આવશે જ ન આવે. એટલે તમે કયો નહીં કોઈ દી કે મારી પાસે ઠામ ઉટકાવે. હું ઘરના કામ નથી કરાવતી તોય તમે કયો, તો હવે પછી મારે તમારી પાસે ઘરના કામ કરાવીને પછી સંભળાય ને. એ વાત એ બરોબર. જે કામ નથી કરાવતી એનો મને ગુનો લાગુ પડે, તો એ કરતા તો મેં કામ કરાવીને જ કરું. કહેવત નથી, 1 ખૂન કરીએ ને તોય ફાંસીની સજા, 10 કરીએ ને તોય ફાંસીની સજા, તો 10 જ કરી નાખો. હાલો, અત્યારમાં ગરમી તો જો થાય એની વાત જવા દે. ઉકળાટ એવો છે અત્યારમાં, 2 વાર નવાઈ ગયું. હા, ઓવરમાં નહીં, વર્ષે કામ કરીને નોકરી થાય ને તો ગરમી રેપજેપ થઈ જાય, પાછું નવું પડે. વરસાદ આટલો થયો ને તો અમારે ગરમી તો જાતી જ નથી. નવો જ ઉકળાટ છે. તો સારું, હાલો, અત્યારમાં વાતું કરવા બેસું, નસી મજાક કરવા બેસું ને તો ટાઈમ ખબર નહીં રહી. ઘડિયાળ અમારાથી મોર ભાગ છે. આજે અમારે 11 વાગે જવાનું છે. રસોઈ માંડવી છે. રસોઈમાં તો દાળ ભાત ને એ તો કરી દેવો, બાને એકટાણું કરવાનું. હા બાપા, હા, આજ નહીં ફરાર કરે મારી. હા બાપા, હા. સારું, હાલો, તો દાળ ભાતનો ઓર્ડર આવી ગયો છે. તો રીંગણા બટેટાનું શાક ને સંભારામાં જોવું શું છે, નહીતર તો ગમે કંઈક કાચરી કે તર નાખીએ. કાંઈ વાંધો નહીં. તો સારું, હાલો, હવે જીરીક વાર રહી અને રસોઈ માંડું, દાળ ચોખા પલાળું, કેમ કે 10 મિનિટ પલળી જાય ને ત્યાં લગીમાં શાક સંભારા ને એવું બધું સુધારીને તૈયાર કરી લે. તો ફટાફટ આગળ એક્સપ્રેસની જેમ બરફવાનું છે. 1.5 કલાકમાં રસોઈ કરી નાખવાની છે. 11 વાગે જવાનું. તું તો વાતો કર્યા રાખીશ. મારી પાસે ટાઈમ નથી જીરીકે, મારે દુકાને જવું. જો હું નાઈને જો માથું મોઢું નથી કર્યું, કેવી હું રોજ તૈયાર થઈને આવું. આજ જો એટલું કામ છે. ખીચડીની હંસા કેદી સવારમાં તૈયાર થઈ દીધું, આજ બાકી રહી ગયું. સારું, હાલો, તો મળીએ થોડીક વાર રહીને. હા, હવે તો ઉધરસ નથી આવતું, મટી ગયું ને. હંધું દવા દો. નહીં, દવા નથી.
બસ તમે પૂછ્યું ને એમાં આવી ગયું. તમારો આભાર હો. ખૂબ ખૂબ આભાર. બસ આવી જ રીતના અમારે ધ્યાન રાખતા રહેજો એટલે અમારું ઉપાધિ નહીં. ઉપાધિ નહીં. હા બસ એટલે અમને એમ થાય કે નહીં અમારી ચિંતા કરવા હાથે બહુ ભેગા રહીએ નહીં. હા હાથે બહુ. અને ભગવાનને કહો હાથે બહુ ઘરવાળો દેજો ને આ બહુ હાથનો હોય. ઉપર ક્યાંય ન મળતા. હાથ બહુ નું કીધું તો સૌ પૂરા થઈ ગયા હાથમાં છે એટલે જો તમે છે ને કોઈ મનમાં ન લેતા અમારે આવી હસી મજાક તો હાલતી જ હોય કેમ કે અમારે આ કાયમીનું છે એક દીનું નથી એટલે અમે ફ્રી માઇન્ડથી અમે બે છે ને પતિ પત્ની કરતા તો વધારે ફ્રેન્ડ વધારે છે એટલે અમારું આવું તો ઝીણી મોટી હસી મજાક હાલતી જ હોય. સાહેબ 100% આખો દી હોય અમુક વખત અમે શેર કરીએ ને અમુક વાર નહીં પણ આજે જો તમારે થોડી ઘણી શેર કરી તો તમે કમેન્ટમાં કહેજો કે તમે હસબન્ડ વાઈફ આવી રીતના હસી મજાક કરો અમારે જેમ કે અમે બે જ ગાંડા કાઢીએ એ ચોક્કસથી કમેન્ટમાં કહેજો તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો જય શ્રી કૃષ્ણ મધુબેન, જય શ્રી કૃષ્ણ ગીતાબેન, જય શ્રી કૃષ્ણ. તો જો અમારા બહુ જૂના પાડોશી આજ આવ્યા છે ને અમારા જૂના પાડોશી જૂના એટલે બહુ જૂના પાડોશી બેનું કહેતો હાલે હા સારું હાલો જરીક વાર મળી લઈએ ને પછી રસોઈ કરીએ. જય માતાજી. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. પાછા નોકરીમાં હાજર થઈ ગયા કા કયો તો નોકરી વાગે થયો પડે. કાલે ધરમનો ધક્કો આજ હવે થઈ જાય ને દાંતનું કામ તો સારું. કાંઈ વાંધો નહીં. હવે બીજું આ તો આજે ઘર છે ને મરચા પાકું ઘર છે. હા આ ગઈઢા માણાને ઈ જ કરવાનું હોય ઘરનું ધ્યાન રાખવાનું ને છોકરા સાચવવાના. તો પાકું ઘર થોડું છે મારે. સારું હાલો તો હવે બા ને આગળ મોરારી બાપુની કથા કરી દઈ ને તો બા કથા સાંભળશે ને હું ફટાફટ રસોઈ કરી લઉં. જો દાળ ને ભાત મૂકી દીધા છે, શાક સંભારા સુધારવા છે, લોટ બાંધીને રાખી દીધો. ચાલો ફટાફટ પેલા રસોઈ કરી લો ને પછી મળીએ. અમારે શાકભાજી જો આમ આવે ગીતાબેન જાય રોજ એટલે અમારે ઘટતું શાકભાજી મગાવી લેવાનું કા ગીતાબેન અમારે મજા છે. સવાર ખાઈને 2 ટાઈમ શાકભાજી તાજું લેવા જાય ઘટતું હોય નહીં કહી દેવાનું બેન લેતા આવજો પછી પૈસાનો હિસાબ તો અમે સમજા કરીએ. સારું હાલો ધાણા નહોતા અને લીંબુ નહોતા તો મગાવ્યા હતા તો હાલો હવે રસોઈ કરી લઈએ. હાલો રસોઈ બની ગઈ અને રસોડું મેં ક્લીન કરી નાખ્યું એટલે બાને ઉપાધિ નહીં. તો અહીંયા છે રોટલી, આ છે ગાજર મરચાંનો સંભારો, ભાત, આમાં છે મસ્ત દાળ અને અહીંયા છે મસ્ત મસ્ત રીંગણા બટાકાનું શાક. તો હાલો બધાય આવી જાવ જમવા. રસોઈ થઈ ગઈ છે તૈયાર. તો હવે હાલો મારે તૈયાર થવું છે ને રોટલી થોડીક ઠંડી થાય ને એટલે આ ડબ્બામાં ભરીને રાખી દઉં તો ત્યાં સુધીમાં હું તૈયાર થઈ જાઉં ને મળીએ થોડીક વાર રહીને. તમે બહારને પાછા ધારણ તેડી આવજો અને વરસાદ જેવું લાગે ને તો કપડાં અહીંથી આ સ્ટેન્ડ અંદર લઈ લેજો અને બેડું એમ પડ્યું એ ભૂલતા નહીં લેવાનું હો. અને તમે જમી લેજો અમારે રાહ ન જોતા હો. ને ઢાળાને તેડવા જાવ એટલે કપડાં લઈ જ લેજો. હા વરસાદ જેવું હોય તો હોય કે ન હોય લઈ લેજો ને પાછા મૂકી દેજો નહીંતર આ પાછા પલર છે તો ઉપાધિના પાર. હાલો તો હવે જાય હાલો હવે ન્યા જઈને મળ્યા. હાલો તો માંગરોળ પહોંચી ગયા. હવે જઈએ દવાખાને અને જોઈએ કે હવે ત્યાં કેટલો ટાઈમ લાગશે કા સાહેબ. તો હાલો આ માંગરોળ 4 રસ્તા આ બાજુ સોમનાથ, પોરબંદર, કેશોદ ને માંગરોળ. તો હાલો હવે જઈએ ગામમાં દવાખાને પછી મળીએ. હાલો દાંતનું કામ પતી ગયું ને હવે માસીને ત્યાં બેસવા આવ્યા છે. 5 મિનિટ બેસવું ને પછી ભાગીએ. અમારા માસી છે ઘણી વાર તો તમે જોયા
માસી માસાભાઈ પોરબંદર બાયપાસ કહેવાય ને કા પોરબંદર વેરાવળ બાયપાસ છે ને દ્વારકા પોરબંદર. તો મેં કીધું હવે આવી તો થતી જાવ પરસોત્તમ મહિનાનો થોડોક લાભ દેતી જાવ. સારું હાલો તમે જીરીક વાર બેહીએ પછી નીકળશું 5-10 મિનિટ બેહી લઉં કેમ કે હવે આઈ લગી આવી તો મેં કીધું ડોકું તાણતી જાવ પછી ઘરે જઈને મળીએ તો આવી જ રીતના વિડીયો જોડાયેલા રહેજો. માંગરોળથી નીકળી ગયા રસ્તામાં જો ફોન આવ્યો હતો અને મોઢું તો જો હરખાણું કેનો ફોન હોય જ હતો? ને, આપણા એક સબસ્ક્રાઈબરનો ફોન હતો એટલે આપણી ફેમિલી મેમ્બર જ કહેવાય છે. લંડનથી ફોન કર્યો હતો અને એ બેનનું નામ છે પલ્લવી બેન અને એ આપણા વિડીયો જોવે છે અને એને બહુ જ ગમે ને એ એમ કહેતા હતા કે મારા હસબન્ડને તમારી ધારા બહુ ગમે. મારી ધારા તો ફેમસ થઈ ગઈ, મારા કરતાં વધારે જ મારી ધારા બધાને ગમે. તો પલ્લવીબેન તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા વિડીયા જોવ છો, કે તમને અમારી ધારા ગમે છે, અમારા વિડીયો જોવા ગમે. તો બસ આવી જ રીતના અમને સપોર્ટ કરતા રહેજો ને આગળ પણ અમે વધીએ અને અમારા વિડીયોને શેર કરતા રહેજો. અને ટાઈમ મળશે ને તો આપણે ફરી પાછા એક વખત વાત કરશું કેમ કે રસ્તામાંથી એટલે જાજી વાત થઈ નથી, રસ્તામાં ગાડી ઊભી રાખીને વાત કરી તો નિરાતે પાછા વાત કરશું ને તો મજા આવશે બેયને. અને એને બહુ જ ખુશી હતી, મારા કરતાં વધારે તો એ ખુશ હતા. અને સાહેબ તો સાહેબ જ છે એમ કીધું. એણે કીધું સાહેબ કે જ્યારે દેશમાં આવીને એટલે મારા સાહેબને રાખડી બાંધવી. મેં કીધું વોટ્સઅપમાં મોકલી દેજો. જો આમાં તો આજ વખતે સાહેબના વખાણ થયા હો, આજ વખતે હું સ્ટેન્ડ બાય રહી ગઈ. કાંઈ વાંધો નહીં, બસ જો આવો સપોર્ટને સાથ આપો ને તો આમ તમને દેખાય જ છે કે મારા ચહેરા ઉપર ખુશી ઝલકે કે નહીં મારી ફેમિલી છે કે જે મને આટલો પ્રેમ કરે ને આટલો સપોર્ટ કરે. બસ તો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. તો હાલો હવે જઈએ ઘરે, ટાઈમ થઈ ગયો છે 2:15 નો. તો હવે ઘરે જઈએ ને પછી મળીએ. ઘરે પહોંચતા કેટલા વોલ્ટ આવશે? હાલો પહોંચી ગયા ઘરે. ટાઈમ કેટલો થયો સાહેબ? 2:45 ને પોણી કલાક થઈ ને. સારું હાલો. તારા હુતી છે કે જાગતી છે? બેલ મારો તો લગભગ તો જાગતી જઈશું, ઉતી નહીં હોય. દેખાય એમાંથી બા હોઈ ગયા છે ને તો ઉઠશે નહીં, સાંભળતા નથી. જો પ્લેન નીકળું, આજ પ્લેન બહુ નીકળે પણ દેખાતું નથી. હે એર્યું જોજાય અમારા ગામમાં પ્લેન પણ આવે હો. બારી ખખડાવો જો, બાને નીંદર ચડી ગઈ અને બા સાંભળતા નથી. આવ્યા બાકી જાય હોઈ ગઈ બોલી. હું તો કહું જાગતી છે. જો બાય હોઈ ગયા હતા, જઈ લે આખું નથી ખુલતી. ખાઈ પીને દાદી દીકરી બે. હાલો દઈ દઉં. સારું હાલો. દાદી દીકરી બે નીંદર કરે છે. હું ધારા હાટું લઈ આવી હતી માંડવીના ઓરા. સાંજે શેકી દે ને કા બાફી દે. ધારાબેનને બહુ ભાવે. નહીતર તો મને એમ કે જાગતી હશે ને તો દોડશે, મમ્મી મારા હાટું હું લઈ આવી કા. જો હાલો જો મારી કલકલ કાબર હુતી. જમી લઈ પછી વાંધો ન આવે, જમવા જોઈએ. તો હાલો 2:45 વાગ્યા તો અમે જમવા નથી જઈએ. જો હું ન હોય ને એટલે મારે તારા ખાઈએ નહીં. નિશાળે નાસ્તો કર્યો નહીં, જઈને જમ્યું નથી, એમને ભૂઈ ગઈ. કઈ નહીં હાલો, રોંઢે ઉઠશે ને ત્યારે જમાડી લઈ. તો હાલો હવે હું સાહેબ બે જમી લઈએ. તમે તો જમ્યું ને બા? ક્યાં? હા સારું હાલો તો જમી લઈએ પછી મળીએ. તો હાલો બધાય જમવા. આજે જમવાનું 3 વાગે છે તો દાળ ભાત શાક રોટલી સંભારો અથાણું કાચરી અને છાશ. તો હાલો જમી લઈએ પછી મળીએ કા. ટાઈમ થયો છે 4:30 નો ને ધારા દીદી ઉઠી ગયા. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું તારા હાટું કંઈક લઈ આવી. જોવા ઇન્ડોરે પડ્યું, જા લઈ આવી જલ્દી. તો દોડશે ગુચ્ચકડી. શું છે તને ભાવે? શેકેલી કે બાફેલી? શેકેલી. તો હાંજે શેકી દે. હાલો જો મસ્ત ઓરા છે. આ ઓરવીને વાવ્યા હોય ને એટલે અત્યારે ઓરા આવે. આ પહેલી વાર આવ્યા, 50 ના લીધા, 100 રૂપિયાની 1.25 કિલો. નહીં આ જો મોટા મોટા છે. જો છે ને ધોવી પડશે. ધારા રેવા દે.
ગારાવાળી પાણી પલાર દેવું સારું હાલો ધારાબેન તમે બપોરે જઈમાં કેમ નહીં? બાઈએ કીધું કે ધારા જઈમી નહોતી. મને ભૂખ જેવું નહોતું 4 વાર બટેટા પૌવા ખાધા હતા. તમારા નિશાળે એવા મસ્ત બટેટા પૌવા બનાવે. હા હે ધારાને સ્કૂલમાં જ નાસ્તો આપે હો, એટલે ઘરેથી અમારે દેવો નથી પડતો. તો રોજ નવું નવું મેનુ હોય કા બેન? છોકરાઓની હારે બધાય છોકરાઓ છે ને નિરાતે નાસ્તો કરી લે, એટલે કઈ ટેન્શન ન હોય. એ ખરખું જ, કઈ મન દુઃખ જ નહીં કા કે ધારા અહીંથી કાજુ બદામ લઈ ગઈ ને બાજુવાળા શાક રોટલી લઈ આવ્યા ને કઈ ટેન્શન જ નહીં. આવો જ નિયમ હોવો જોઈએ બધાને, એક જ સરખો નાસ્તો. મને તો ગમ્યું કા બેન? નાસ્તાના પૈસા એક્સ્ટ્રા દેવાના. હે વનમાંથી આઈસ્ક્રીમ બનાવું. કેમ વનમાંથી આઈસ્ક્રીમ? હા ધારાબેન આઈસ્ક્રીમ બનાવ્યું જો વનમાંથી. હાલો ચા બનાવી છે મારે, તો મળીએ. હું એમ કહું કે આજે નિશાળ ધુવાડો થયો તો. કા ને રીમલાનો ધુવાડો પડ્યો તો. કાં કર્યો તો? મચ્છર હોય છે ને એટલે. તમારા નિશાળમાં મચ્છર છે? હા પણ આંખમાં પાણી જતા હતા. એ બાપા, કે રોતી હતી તું? પછી એને સીધો ઓલા વાંચ વઈ ગયા, પછી પાછા બરોબર કાઢ્યા હે અમને. ક્યાં ઓલી બીજી સ્કૂલમાં લઈ ગયા હતા બાલભવનમાં? તો એ 2 રૂમ છે ને, હા એકમાં બોર્ડ છે, એકમાં પ્રાર્થના બોલાવી, પછી ધૂન બોલાવી, પછી હે ને હાજરી પૂરી ને પછી અંદર જઈએ પાણી બાથરૂમ કરીને. તો ન્યા લઈ પછી ગયા. બોર્ડ લખી દો તો અમે બોર્ડ લખવા માંડે. બોર્ડ લખી નાખીને પછી એને ટીચરને બતાવી દઈએ. હે તો બધાને જય શ્રી કૃષ્ણ જય માતાજી તો કરો. જય શ્રી કૃષ્ણ જય માતાજી. જો અમારા ધારાની કાલી વાતો કેવી હોય અને નિશાળે જે થયું હોય ને બધું કહે ને. હા કાલે એ નો કહીને ત્યાં લગી એને શાંતિ ન થાય. અને જો ધારાના ઓરાય અહીં રાખી દીધા, હું સાંજે શેકી દઈ હો. ધારાને બહુ ભાવે કા શેકેલા ને બાફેલા. બા ખાય? બાને કહેજે જી બા તમારા ઓરા ખાવા હું કહી દઈશ. તો પછી તારી વાહ નહીં બધે બા ખાઈ જાય. તો હાલો મેં અહીંયા ચા મૂકી છે, તો આવી જાવ બધાય મસાલાવાળી ચા પીવા. હાલો બધાય આવી જાવ ચા પીવા. તો હાલો ચા પી લઈએ. હાલો વાગ્યા છે 10 ને આ શેકેલી માંડવી ખવાય છે મસ્ત મસ્ત. હાલો તમે બધાય આવી જાવ ઓરા ખાવા. હાલો સાહેબ તમે હાલો. હાલો થોડીક જ શેકી કેમ કે એને પછી ખવાય નહીં ને. આજ કે બહુ કઈ ખાવાની ઈચ્છા નહોતી, અત્યારે કે કટક જ કર્યું છે ને બસ થોડીક માંડવી શેકી તો ઓરા ખાઈએ. ધારાબેન ને ખાવી દીધી, શેકી દીધી તો અમે 2 દાણા ખાધી. એક જ ખાવ, થોડીક રાખી દીધી, હાલ પાછી શેકી લેવું. તો હાલો ટાઈમ બહુ થઈ ગયો છે, 10 વાગ્યાનો. માના વાળી ફોનને વાત કરવી છે, તો માનુનો ફોન આવે ને પેલા અમે ફટાફટ માંડવીના ઓરા ખાઈ લઈએ અને પછી માનો ભાઈએ વાત કરીએ. કા તો હારું હાલો આજ વાત ઉપર આજનો વિડીયો અહીં રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાના કોમેન્ટ કરી જાજો. ફરી પછી કાલે મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, બાય બાય. જય ભોલેનાથ, જય સ્વામિનારાયણ. હાલો બાય બાય.